નમસ્તે મિત્રો, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે 8.5 કરોડ ખાતામાં 2000 રૂપિયાની ફાળવણી કરશે। તેના માટે 17,000 કરોડ રૂપિયા છે તે ખાતેદારોને મળશે। આ કઈ યોજના હેઠળ મળશે તેમજ આજે બીજી એક નવી શરૂઆત આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નવી યોજનાની શરૂઆત કરવા જઈ રહ્યા છે તેની માહિતી તમને આપીશું। તો ખાસ ઉપયોગી માહિતી છે, આ વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઇક શેર જરૂર કરજો। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, આજે 8.5 કરોડ ખાતામાં 2000 રૂપિયા આવશે। સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક નવી યોજના હેઠળ આજે રૂપિયાની ફાળવણી કરવાના છે તેની માહિતી પણ તમને આજના વિડીયોમાં આપીશું, તો વિડીયોને અંત સુધી જોજો। મિત્રો, આપને ખબર છે કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ ખેડૂતને 2000 રૂપિયા મળે છે। તેના છઠ્ઠો હપ્તાની રકમ છે તે ખાતામાં આવવાની શરૂઆત આજથી થઈ જશે, એટલે કે આજે નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખાતામાં રકમ છે તે ટ્રાન્સફર કરવામાં આવશે, એટલે આજથી તેની શરૂઆત થઈ જશે। મિત્રો, આ યોજનાને લગતા તમામ વિડીયોને માટે આપણી ચેનલ ઉપર કિસાન સમ્માન નિધિ યોજના કરીને એક પ્લેલિસ્ટ છે તે પ્લેલિસ્ટ ઉપર જઈ તમે તમામ વિડીયો ત્યાંથી જોઈ શકશો, આ યોજના વિશેની તમામ માહિતી મેળવી શકશો। તો ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। ખાસ વિડીયો અંત સુધી જોજો, કેમ કે બે મહત્વની યોજના વિશેની માહિતી આમાં મળશે। દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રવિવારે 1 લાખ કરોડ રૂપિયાના એગ્રીકલ્ચર ફંડ સુવિધાની શરૂઆત કરશે, તેની માહિતી પણ તમને આગળ આપીશું। આ સમય પર પીએમ મોદી કિસાન સમ્માન નિધિ યોજનાના છઠ્ઠા હપ્તાના 2000 રૂપિયા છે તે ખેડૂતના ખાતાની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવશે। એટલે આજે જે એગ્રીકલ્ચર ફંડ સુવિધા છે તેની શરૂઆત કરશે તે સમયની અંદર ખાસ કિસાન સમ્માન નિધિ યોજનાના છઠ્ઠા હપ્તાની 2000ની રકમ છે તે પણ ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે। દેશના કુલ 8.5 કરોડ ખેડૂતને 17,000 કરોડ રૂપિયા છે તે આ યોજના હેઠળ મળશે। પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ સ્કીમ હેઠળ દેશના 8 કરોડ 69 લાખ ખેડૂતના બેંક એકાઉન્ટમાં 3 હપ્તાના 6,000 રૂપિયા અત્યાર સુધી મોકલી દેવામાં આવ્યા છે। એટલે કુલ 8 કરોડ 69 લાખ ખેડૂત છે જેમના ખાતામાં 3 હપ્તાના 6,000 રૂપિયા મળી ગયા છે, એટલે કે વર્ષે 3 હપ્તા મળે છે 2,000ના, એટલે એક વર્ષે 6,000 રૂપિયા આ યોજના હેઠળ ખેડૂતને મળે છે। આ સ્કીમમાં રકમ ટ્રાન્સફર કરવાને લઈને શુક્રવારે મોડી રાત સુધી આ યોજનાના જે સીઓ છે, એટલે કે કિસાન સમ્માન નિધિ યોજનાના સીઓ છે વિવેક અગ્રવાલ, તેના સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની છે તે મેરાથન બેઠક થઈ હતી કે ખેડૂતના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરી દેવામાં આવે। 1 ડિસેમ્બર 2018થી શરૂઆત કરવામાં આવેલી પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ 9.9 કરોડથી વધુ ખેડૂતને 75,000 કરોડ રૂપિયાથી વધુ પ્રત્યક્ષ નકદ છે તે આ યોજના હેઠળ આપવામાં આવી હતી। આપણે ખબર છે આ યોજનાની શરૂઆત 2018થી થઈ હતી અને આ યોજના હેઠળ ખેડૂતને વર્ષે 6,000 રૂપિયા મળે છે, દરેક વર્ષે મળે છે, એક જ વર્ષ પૂરતા મળતા નથી। એટલે આ યોજનાનો મોટો ફાયદો એ છે, આઝાદી પછીની પ્રથમ એવી યોજના છે કે આ યોજના હેઠળ ખેડૂતને નકદ રૂપિયા આપવામાં આવે છે અને દર વર્ષે આપવામાં આવે છે। આ યોજનામાં ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ આધાર પ્રમાણિત લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, એટલે સીધા ખેડૂતના ખાતામાં આ યોજના હેઠળ રૂપિયા જમા થઈ જાય છે। આ અંગેના તમામ વિડીયો મેં કીધું આપણી ચેનલ ઉપર કિસાન સમ્માન નિધિ યોજના કરીને પ્લેલિસ્ટ છે ત્યાંથી મળી જશે, એટલે એ અંગે વધુ આપણે ચર્ચા નહીં કરી, તમે પ્લેલિસ્ટ ઉપર જઈને દરેક વિડીયો જોઈ શકશો। તેની લિંક પણ હું આ ઉપર આઈ બટનમાં આપી દઈશ, અથવા તો વિડીયો પૂરો થાય ત્યારબાદ ત્યાંથી તે પ્લેલિસ્ટની લિંક પણ તમને મળી જશે। લોકડાઉનના સમયમાં ખેડૂતના ખાતામાં આ યોજનાનો 5મો હપ્તો નાખવામાં આવેલ હતો, જેથી ખેડૂતની મદદ માટે 22,000 કરોડ રૂપિયા જાહેર કરવામાં આવ્યા હતા। એટલે આપણે ખબર છે લોકડાઉનના સમયની અંદર ખેડૂતને 5મો હપ્તો મળ્યો હતો, જેથી કપરા સમયની અંદર ખેડૂત માટે એક સારો એવી સહાય બની શકે
એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડને કેન્દ્રીય મંત્રીમંડળ બેઠકમાં 1 લાખ કરોડ રૂપિયાના કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. આ એક બીજી મહત્વની જાહેરાત છે. એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડને કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે. આ યોજનામાં ઇન્સ્ટન્ટ ગ્રાન્ટ અને નાણાકીય સહાયતા દ્વારા પાક લણ્યા બાદ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેનેજમેન્ટ અને સમુદાય કૃષિ સંપત્તિ માટે યોજનામાં રોકાણ કરવા માટે મધ્યમ અને લાંબા ગાળાની લોનની સુવિધા છે તે આ યોજના હેઠળ ખેડૂતોને મળશે. હવે 1 લાખ કરોડ રૂપિયાના ફંડથી પ્રાથમિક કૃષિ લોન સમિતિઓ, ખેડૂત સમૂહો, કિસાન ઉત્પાદન સંગઠનો, કૃષિ ઉદ્યમો, સ્ટાર્ટઅપ્સ અને કૃષિ તકનીક ઉદ્યોગ સાહસિકો છે તેને આર્થિક સહાય છે તે આ યોજના હેઠળ મળશે. તો ખેડૂત માટે આજે નરેન્દ્રભાઈ મોદી 2 મહત્વની જાહેરાત કરશે. ટૂંકમાં ખેડૂતના ખાતામાં 2000 રૂપિયાની ટ્રાન્સફર થવાની શરૂઆત થશે અને કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે 1 લાખ કરોડ રૂપિયાની છે તે જાહેરાત છે તે આજે કરશે. તો ખેડૂત માટે આજે મહત્વની 2 જાહેરાત થવાની છે તેની માહિતી તમને આપી છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.